એક પ્રસંગ કહી દઉં, મને અંદરથી યાદ આવે છે. દરેક રજવાડાને સલામ છે, પણ ગોહિલવાડ ભાવનગર એ ભાવનગર છે. આહા, એક પ્રસંગ કહી દઉં, મેં ખૂબ સાંભળ્યો છે, પણ હું તો રોજ કહું તોય મને ગમે છે. ભાવનગર મહારાજા બગીચામાં હવા ખાવા બેઠેલા મિત્રોની સાથે, અને બગીચાની બાજુમાંથી ગરીબ માણસ નીકળ્યો. ભૂખ બહુ લાગેલી સાહેબ. ગરીબ માણસ, આહા, નચાવ્યા ઘણાને, આજ હું નાચી રહ્યો છું. શું સમય છે સાહેબ. મેં નચાવ્યા ઘણાને, આજ હું નાચી રહ્યો છું. મેં દીધા દાન હાથે, આજ હું યાચી રહ્યો છું. મેં નચાવ્યા ઘણાને, આજ હું નાચી રહ્યો છું. મેં દીધા દાન હાથે, આજ હું યાચી રહ્યો છું. છતાં સમયનું રમકડું બની મારા પ્રભુને ગમ્યો છું, કારણ એને જેમ રમાડ્યું એમ હું રમ્યો છું. ભૂખ લાગી ગરીબ માણસને, જોયું પાકલ બોરડી, ઓ પથ્થર મારું, થોડા બોર પડે તો બોર ખાઈને દિવસ કાઢી નાખું. હાથમાં પથ્થર લઈ બોરડીમાં પથ્થર માર્યો, બોર પડ્યા, ખોબો બોર પડ્યા. પણ સાહેબ બન્યું એવું કે બોરડીમાંથી પાણો છટક્યો. ભાવનગર મહારાજ બગીચામાં બેઠા હતા, માથામાં પાણો લાગ્યો અને લોહીની શેડ છૂટી અને હુકમ ચીટો પકડી લ્યો. માણસને કોણ છે? 18 હે પાદરનો ધણી. માણસો છૂટ્યા. બોર વીણતો તેને તો બાવડા પકડી હાજર કર્યો. ધ્રુજવા માંડ્યો. ભાવેણાના ભૂપ ભાવનગર મહારાજ. હું બહુ ભાવનગરનો ચાહક છું, વ્યક્તિગત જાહેરમાં તમને કહું, ભાવનગર રાજનો હું બહુ ચાહક છું. મને કાંઈ એના મનોરંજન નથી આવતા, પણ એની જે સંસ્કૃતિની વાત બાબુ કાકા, અદ્ભુત અદ્ભુત સાહેબ. ઘણી કરશું, પછી આપણે કરશું, પણ આ મને યાદ આવે છે કહી દઉં. પથ્થર તે માર્યો ભાઈ? ધ્રુજતો માણસ ભાવનગર મહારાજને કે હા બાપુ મેં માર્યો. શું કામ માર્યો? ભૂખ બહુ લાગી હતી બાપુ, બહુ ભૂખ લાગી. પથ્થર મારું, બોર પડે તો દિવસ કાઢ નાખું બોર ખાઈને. એમ પથ્થર માર્યા પછી બોર પડ્યા? હા બાપુ, એક ખોબો એક પાકલ બોર પડ્યા. એમ ભાવનગર મહારાજે હુકમ કર્યો, ખોબો એક ચાંદીના રૂપિયા માણસને આપો. હે કે ખોબો એક ચાંદીના રૂપિયા માણસને આપો. પણ માણસે કીધું બાપુ તમને પથ્થર વાગ્યો, લોહી નીકળે અને તમે સજા કરવા માટે રૂપિયાની વાત કરો? તો કે જાડવાને પથ્થર મારે, જાડું ખાવા માટે ફળ દેતું હોય તો હું તો ભાવનગરનો રાજા છું, હું ગોહિલવાડનો ધણી છું, હું 18 હે પાદરનો ધણી છું. મને પાણો લાગે અને હું કાંઈ ન દઉં તો મારી જણનારી લાજે, મારી જનેતાનું ધાવણ લાજે. જનેતા આવી જોયું અહીંયા પણ. એટલે મારા દુલા કાકી લખ્યું છે કે જાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા, જીવે ઉપકારી આત્મો રે. એ ગાવડી પોતે રે એ પોતાનું દૂધ નથી પીતી, જીવે ઉપકારી આત્મો રે. એ જીવ ઉપકારી આત્મો રે. અંગના ખેલાવતી ધાન રે પકાવતી રે, અંગના ખેલાવતી
ધાન રે પકાવતી રે અંગના ખેડાવતી ધાન રે પકાવતી રે આ ધરતી પોતે રે એ પોતાનું નથી ખાતી જીવે પુકારી હાથ મોરે એ જીવું પુકારી